નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ જેમાં એસાઇનમેન્ટ પેપર સોલ્યુશન પેપર નંબર 4 જેનો સેક્શન ડી આપણે જોવાનો છે. જેમાં આજે આપણે એક એસે વિશે ચર્ચા કરશું, વિઝિટ ટુ એન એક્ઝિબિશન. મિત્રો, આ પહેલાના જેટલા પણ વિડીયો છે તે મેળવવા માટે ઉપર આપ આઈ બટન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ તમને કંઈક આ પ્રકારની સૂચના આપેલી હોય છે. રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ 125 વર્ડ્સ. એટલે કે જે પણ તમારે એસે લખવાનો હોય છે તે 125 શબ્દો આસપાસ લખવાનો હોય છે. વિઝિટ ટુ એન એક્ઝિબિશન એટલે કે આપણે કોઈ એક પ્રદર્શનની મુલાકાત લેવાની છે. સૌપ્રથમ તો આપણે તેના પોઈન્ટ્સ જોઈએ છે. જેમ કે પ્લેસ ઓફ એક્ઝિબિશન એટલે કે જે પ્રદર્શન છે તે કયા સ્થળે આવેલું છે, ટાઈમિંગ તેનો સમય કયો છે, મેઇન ગેટ મુખ્ય પ્રવેશ દ્વાર ઉપર કયા પ્રકારની વ્યવસ્થા હતી, ડિફરન્ટ સેક્શન તમે જ્યારે મુલાકાત લીધી ત્યારે કયા પ્રકારના તેમાં વિભાગો હતા, સ્ટોલ્સ જુદા જુદા કયા પ્રકારના સ્ટોલ્સ હતા, સોફ્ટવેર પ્રોગ્રામ્સ, હાર્ડવેર મટીરિયલ્સ, ઇન્ટરનેટ સર્વિસીસ, ગાઈડન્સ કયા પ્રકારનું અહીંયા માર્ગદર્શન આપવામાં આવતું હતું, ઇલેક્ટ્રોનિક આઇટમ્સ એટલે કે જુદી જુદી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે તેનું પ્રદર્શન, અ ન્યૂ એક્સપિરિયન્સ એટલે કે તમારા માટે એ કયા પ્રકારનો અનુભવ રહ્યો, અને રિટર્ન છેલ્લે તમે કેટલા વાગે પાછા ફર્યા. સમજીએ મિત્રો. આઈ લીવ ઇન રાજકોટ. મિત્રો, આપણે પ્રયત્ન એવો કરીએ છીએ તમને ખૂબ જ સરળતાથી સમજાઈ જાય એટલા માટે આપણે ભાષાંતરનો પણ ઉપયોગ કરીએ છીએ. જેમ કે અહીંયા એક શબ્દ આપેલો છે લીવ. લીવ એટલે રહેવું. આઈ લીવ ઇન રાજકોટ. હું રાજકોટમાં રહું છું. Last week, a big exhibition was held on the RP High School ground. થોડાક નવા શબ્દો છે તે જોઈ લઈએ. જેમ કે એક્ઝિબિશન. એક્ઝિબિશન એટલે પ્રદર્શન. ત્યારબાદ was held એટલે કે યોજાયેલું હતું. પેસિવ રચના મુજબ આપણે જોઈએ છે લાસ્ટ વીક ગયા અઠવાડિયે a big exhibition was held on the RP High School ground. RP High School નું જે મેદાન છે તેમાં ગયા અઠવાડિયે અથવા તો ગયા રવિવારે તમે કોઈ પણ લખી શકો છો એક મોટું પ્રદર્શન યોજાયેલું હતું. ગયા અઠવાડિયે આરપી હાઈસ્કૂલના મેદાન પર એક ખૂબ જ મોટું પ્રદર્શન યોજાયેલું હતું. I visited on Sunday evening with my friends. ફરીથી એક અહીંયા નવો શબ્દ આવે છે મિત્રો, visited. તો મેં અહીંયા to visit લખેલું છે. to visit મુલાકાત લેવી મૂળ રૂપ લીધેલું છે. I visited it on Sunday evening with my friends. હું મારા મિત્રો સાથે રવિવારે સાંજે તેની મુલાકાતે ગયો હતો. મિત્રો, આપણા માટે અહીંયા ભાષાંતર છે એ માત્ર સમજવા માટે છે. આપણા માટે ઉપયોગી માત્ર ને માત્ર અંગ્રેજી જે આપેલું છે તે જ છે. કારણ કે આપણે એક્ઝામમાં માત્ર અંગ્રેજી જ લખવાનું થાય છે. We stood in a queue and bought the entrance ticket. તો ફરીથી થોડા નવા શબ્દ જોઈએ. જેમ કે ક્યુ. ક્યુ એટલે કતાર અને ત્યારબાદ ટુ બાય. મેં અહીંયા બોટનું મૂળ રૂપ બાય લીધેલું છે. ટુ બાય એટલે ખરીદવું. ત્યારબાદ એન્ટ્રસ. એન્ટ્રસ એટલે પ્રવેશ અથવા તો પ્રવેશ દ્વાર, અને ટિકિટ એટલે ટિકિટ અથવા તો મૂલ્ય પત્રિકા.
અમે કતારમાં ઊભા રહ્યા અને પ્રવેશ ટિકિટો ખરીદી. We entered in through the decorated gate. અહીંયા ફરીથી entered એટલે પ્રવેશ કરવો અને through એટલે વડે. Decorated એટલે શણગારેલું. તો અહીંયા સમજીએ we entered in through the decorated gate. અમે શણગારેલા એક દરવાજામાંથી અંદર પ્રવેશ કર્યો. જે પણ આપણને ટોપિક આપેલા છે મિત્રો તે મુજબ જ આપણે અહીંયા વાક્ય રચના લઈએ છીએ. There was a great rush in the exhibition. તો અહીંયા ફરીથી એક નવો શબ્દ આવે છે જેમ કે રશ એટલે ભીડ. There was a great rush in the exhibition. પ્રદર્શનમાં ખૂબ ભીડ હતી. It was a commercial exhibition. તો અહીંયા એક નવો શબ્દ છે કોમર્શિયલ એટલે વ્યાવસાયિક. તો તે એક વ્યાવસાયિક પ્રદર્શન હતું. There were many stalls at the exhibition. ફરીથી આપણે અહીંયા જે સ્ટોલ છે તેનો સ્ટોલ્સ લેશું એટલે કે ત્યાં પ્રદર્શનમાં ઘણા સ્ટોલ હતા. The exhibited variety of goods being sold at a reasonable price. તો થોડાક શબ્દો જોઈએ જેમ કે varieties એટલે વિવિધતા, ત્યારબાદ good એટલે કે માલ એટલે કે વસ્તુ જે વેચવાની છે તે, ત્યારબાદ reasonable એટલે વ્યાજબી કિંમત. The exhibited variety of goods being sold at a reasonable price. તેઓ વ્યાજબી ભાવે વેચાતી માલની વિવિધતાઓનું પ્રદર્શન કરતા હતા. જેમ છે એમ નામ જ આપણે કરીએ છીએ. We saw articles like software programs, hardware, materials. તો અહીંયા જે શબ્દો આવે છે તે જોઈએ જેમ કે આર્ટિકલ એટલે લેખ, ત્યારબાદ સોફ્ટવેર તો સોફ્ટવેરનો સોફ્ટવેર એમ નામ રાખીએ. એવી જ રીતે પ્રોગ્રામ એટલે કાર્યક્રમ, ત્યારબાદ હાર્ડવેરનો હાર્ડવેર એમ નામ રાખીએ અને મટીરિયલ્સ એટલે સામગ્રી. તો કંઈક આટલા ભાગનું ટ્રાન્સલેશન આવી રીતે થશે. અમે સોફ્ટવેર કાર્યક્રમો, હાર્ડવેર વસ્તુઓના લેખો જોયા. There were internet services too. તો અહીંયા ઇન્ટરનેટ આપણે એમ નામ રાખીએ અને સર્વિસીસ એટલે કે સેવાઓ. ત્યાં ઇન્ટરનેટની સેવાઓ પણ હતી. We saw no cheating anywhere. તો અહીંયા cheating એટલે છેતરપિંડી. We saw no cheating anywhere. ત્યાં અમે કોઈ પણ જાતની છેતરપિંડી જોઈ ન હતી. અમે કોઈ જગ્યાએ છેતરપિંડી જોઈ નહીં. Each stall was proud of its quality and services. તો proud એટલે ગર્વ, ત્યારબાદ quality એટલે ગુણવત્તા અને services એટલે સેવા. તો દરેક સ્ટોલ પોતાની ગુણવત્તા અને સેવાઓ માટે ગર્વ લેતું હતું. The visitors were given well guidance. Visitors એટલે મુલાકાતીઓ અને guidance એટલે માર્ગદર્શન. તો the visitors were given well guidance. મુલાકાતીઓને સારું માર્ગદર્શન આપવામાં આવતું હતું. We also visited some stall full of electronics items. તો full of એટલે થી ભરેલું, ઇલેક્ટ્રોનિક એટલે આપણે ઇલેક્ટ્રોનિક જ લેશું અને items એટલે કે વસ્તુઓ. We also visited some stalls full of electronic items. તો અમે ઇલેક્ટ્રોનિકની વસ્તુઓથી ભરેલા કેટલાક સ્ટોલની મુલાકાત પણ લીધી. It was a new experience for me to see an exhibition like this. અહીંયા
ઇટ આપણે સમજશું મિત્રો. તો અહીંયા એક્સપિરિયન્સ એટલે અનુભવ. આવા પ્રદર્શનને જોવું એ મારા માટે એક નવો અનુભવ હતો. We return our home at 8 p.m. તો અહીંયા રિટર્ન એટલે પાછા ફરવું. મેં અહીંયા મૂળ ક્રિયાપદ લીધેલું છે ટુ રિટર્ન એટલે પાછા ફરવું. અમે સાંજે 8 વાગે ઘરે પાછા આવ્યા. It was a memorable and useful visit for us. તો અહીંયા મેમોરેબલ એટલે યાદગાર અને યુઝફુલ એટલે ઉપયોગી. તે અમારા માટે યાદગાર અને ઉપયોગી મુલાકાત હતી. મિત્રો, જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં ક્લિક કરો. વધુ માહિતી માટે આપ www.nihaleducation.blogspot.com પર આજે જ મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય ભારત.